બધા ગીત મસ્ત હતા, અતિ આનંદ થયો. પણ ખમા ખમા ખોડિયાલ છે એ બહુ એક્સપેન્સિવ હતું. આવો નવો ડાયરો પોર પાછો કરીશું અને એમાં અલ્પાબેન ને બોલાવીશું ને પાછી આવી મહેફિલ કરીશું અને મજા જ કરીશું એમ. જય ભવાની. ખમા ખમા ખોડિયાર માં જોગમાયા એ ખમા ખમા ખોડિયાર માં જોગમાયા એ રાખજે હો માવડી મીઠી તારી છાયા રાખજે હો માવડી મીઠી તારી છાયા ખમા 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 ખમા